हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज हूँ तमारा माटे एक नवी ज रेसिपी लईने आवी छूं जे आपणे दूधीमांथी बनाववाना छीए। तो चालो जोई लईए केवी रीते बनावशुं। एना माटे पहेला आपणे एक स्टफिंग बनाववानुं छे, जेना माटे अर्धी वाटकी शेकेलो चणानो लोट लई लीधो छे। एमां 1.5 चमची लाल मरचुं पाउडर, 2 चमची धाणा जीरुं पाउडर, अर्धी चमची थी ओછી हळદર लई लईशुं, अर्धी चमची मीठुं, अर्धी चमची गरम मसालो, 2 नानी चमची जेटला सफेद तल उमेरी दीधा छे। अहींया 1 चमची जीरुं, 1 चमची आखा धाणा अने 1 चमची कोपरानुं खमण लीधुं छे। धाणा अने जीरुं अधकचरा वाटीने लईशुं। 2 चमची आदू लसण अने मरचानी पेस्ट उमेरी दीधी छे। 1 થી 1.5 चमची લીંબુનો રસ ઉમેરી દીધો છે। 2 ચમચી તેલનું મોણ ઉમેરી દઈશું અને આ મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું। જરૂર પડે તો હજી 1 થી 2 ચમચી તેલ ઉમેરી અને આવી રીતનું સરસ આપણે મિશ્રણ બનાવી લઈશું। तो આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। એને એક બાજુ રાખી દઈએ અને અહીંયા મેં જે દૂધી લીધી હતી એને છાલ કાઢી અને ધોઈને લઈ લીધી છે। હવે એને આપણે આવી રીતના રાઉન્ડમાં 1.5 થી 1.5 ઇંચ જેટલી જાડાઈમાં ટુકડા કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલી દૂધીનું એક નવી જ રીતથી શાક બનાવવાના છીએ। દૂધીની અલગ અલગ રેસિપીઓ અને અલગ અલગ શાક તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ એકવાર જો મારી આ રીતથી તમે ભરેલી દૂધીનું શાક બનાવશો તો તમારા ઘરના મોટાથી લઈને નાના બાળકો બધા આ શાક હોશે ખાશે। અને જે લોકો તમારા ઘરમાં દૂધીને પસંદ નહીં કરતા હોય એ પણ ખાવા લાગશે। હવે બધા ટુકડામાં આવી રીતે પોણે સુધી આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું, જેવી રીતે તમને બતાવી રહી છું। હજી એક પીસમાં તમને કટ લગાવી અને બતાવું છું। આવી રીતે પોણે સુધી આપણે કટ લગાવવાનો છે। તો આવી રીતે હવે હું બધા ટુકડાને વચ્ચેથી કટ લગાવી તૈયાર કરી લઈશ। ફ્રેન્ડ્સ, તમે એકવાર મારી આ રીતથી ભરેલી દૂધીનું શાક બનાવશો તો મારી ગેરંટી છે તમારા ફેમિલી મેમ્બર્સ પનીરના શાક કરતાં પણ આ શાક વધારે પસંદ કરશે। અહીંયા બધા ટુકડામાં કટ લગાવી દીધો છે। હવે એને આવી રીતે ખોલી અડધી ચમચીથી ઓછો મસાલો દરેક ટુકડામાં ભરી લઈશું અને એને સરસ રીતે પ્રેસ કરી લઈશું, જેથી શાક બનાવતી વખતે એમાંથી મસાલો બહાર ન નીકળે। તો આવી રીતે હવે આપણે બધા ટુકડા સ્ટફિંગ ભરી અને તૈયાર કરી લઈશું। તો અહીંયા આગળ બધા ટુકડા મેં આવી રીતે સ્ટફિંગ ભરી અને તૈયાર કરી લીધું છે। હવે એના વઘાર માટેની પ્રોસેસ જોઈ લઈએ। એના માટે કુકરમાં પા વાટકી તેલ લઈ લીધું છે। એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ ઉમેરી દઈશું અને રાઈને જીરું કકડી જાય સરસ રીતે પછી એમાં એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈશું। ટમેટાને આપણે 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે। હવે જે આપણે સ્ટફિંગ ભરતા મસાલો વધેલો એમાં 2-3 ચમચી પાણી ઉમેરી એને પણ ઉમેરી દઈશું। અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને 2 થી 3 મિનિટ માટે આ મસાલાને કચાશ જતી રહે ત્યાં સુધી સરસ સાંતળી લેવાનો છે। મસાલો અહીંયા સંતળાઈ ગયો છે। એમાં આપણે અડધી વાટકી પાણી ઉમેરી દઈશું અને આ ગ્રેવીને 1 મિનિટ માટે ઉકળવા દઈશું। ગ્રેવી ઉકળી ગઈ છે। હવે એમાં આપણે સ્ટફિંગ ભરેલા બધા જ દૂધીના પીસ ઉમેરી દઈશું અને હળવા હાથે રહીને દૂધીના બધા પીસને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે અલટ-પલટ કરી મિક્સ કરી લઈશું। દૂધીના પીસ અને મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયા છે। હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ કરી લઈશું। તો હવે અહીંયા 2 વિસલ થઈ ગઈ છે। આપણે શાકને સર્વિંગ બાઉલમાં કાઢી કોથમીર ભભરાવી અને સર્વ કરીશું। તો એક નવી જ રીતથી ભરેલી દૂધીનું શાક એ પણ કુકરમાં ફટાફટ બનીને રેડી થઈ ગયું છે।
તમે પણ એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તમારા ફેમિલી મેમ્બર્સમાં કોઈ દૂધી નહીં ખાતું હોય એ પણ આ શાક હોશે હોશે ખાશે. મારી આ રેસિપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી ટેસ્ટી અને યમ્મી રેસિપી સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.